नमस्कार तालीमार्थी मित्रों, औद्योगिक तालीम संस्था राजकोट थी हूँ आशीष गोरवाड़िया, इंस्ट्रक्टर एम्प्लॉयबिलिटी स्किल्स। आजना सेशन में आप सबनु हार्दिक स्वागत करू छू। मित्रों, आपणे लोको सीखी रहा छे तमारा सेमेस्टर वन में टॉपिक टू। टॉपिक नो टाइटल छे इंग्लिश लिटरसी, गुजराती में कहीए तो अंग्रेजी साक्षरता। एमां आपणे लोको चेप्टर नंबर 6 भणी रहा छे। चेप्टरनुं नाम छे प्रोनन्सिएशन। प्रोनन्सिएशन एने आपणे बे पार्टमां शीखीशुं। अत्यारे पार्ट वन स्टार्ट करीए छे। प्रोनन्सिएशन एने गुजरातीमां कहेवाय उच्चारण। तो उच्चारण एटले शुं? तो प्रोनन्सिएशन एटले शब्द के भाषा जे रीते बोलाय छे ए बोलवानी रीत, एने उच्चारण कहेवाय। इंग्लिशमां डेफिनेशन जोईए तो प्रोनन्सिएशन मीन्स द वे इन विच अ वर्ड इज प्रोनाउंस्ड। मतलब के जयरे कोई शब्द तमे बोलो तो ये शब्द बोलवानी जे रीत छे ए बोलवानी रीत ने प्रोनन्सिएशन तरीके ओळखवामां आवे छे। उच्चारणों में केटली विविधता होई शके। आपणे गुजराती भाषा में एक कहेवत छे के भाई बार गावे बोली बदले। तो बार गावे बोली बदले मतलब शू? तो के दरेक शब्द छे ए शब्द नो उच्चार करवानी रीत छे अलग अलग विस्तार में अलग अलग प्रकारनी होई शके। उदाहरण तरीके आपणे जोईए तो अहींया एक शब्द लखेलो छे एनसीसी। हवे एनसीसी नुं फूल फॉर्म शुं थाय? तो एनसीसी नुं फूल फॉर्म थाय नेशनल कैडेट कोर। हवे तमे आ शब्द जुओ, शब्द छे CORPS। अहींया CORPS आनो उच्चार थाय छे कोर, नहीं के कॉर्प्स। हवे जो आनो उच्चार कोर एवो करवाने बदले कॉप्स आवो उच्चार करवामां आवे तो कॉर्प्स शब्दनो मतलब ज बदलाई जाय। कॉप्सनो मतलब थाय मर्दू अथवा तो मृतदेह। तो तमे जोई शको छो के अहींया खोटो उच्चार करवामां आवे तो आखा शब्दनो मतलब ज बदलाई जाय छे, बराबर। तो नेशनल कैडेट कोर एवुं प्रोनन्सिएशन, एवुं उच्चारण थवुं जोईए, नहीं के नेशनल कैडेट कॉर्पस। हवे कॉर्पस करवामां आवे तो एनो मतलब थई जाय मृतदेह। तो जुओ तमे उच्चारण बदलवामां आवे तो शब्दना अर्थनो अनर्थ थई जाय। હવે અહીંયા વાક્ય આપણે આપેલું છે તમે મળી ગયા। હવે ઉચ્ચારણ તમે જુઓ તમે મળી ગયા। હવે બીજું વાક્યમાં છો તમે મરી ગયા। તો અહીંયા અળની જગ્યાએ ર, ખાલી અળની જગ્યાએ ર અક્ષરનો ઉપયોગ કરવામાં આવ્યો તો વાક્યના અર્થનો અનર્થ થઈ ગયો। ટૂંકમાં ઉચ્ચારણ જો યોગ્ય રીતે ન કરવામાં આવે તો અર્થનો અનર્થ થઈ શકે। તો આપણે અહીંયા આજ વસ્તુ શીખવાની છે। અંગ્રેજીમાં કુલ 26 મૂળાક્ષરો, એટલે 26 આલ્ફાબેટ્સ છે। આ 26 જે આલ્ફાબેટ છે એમાં એ, ઈ, આઈ, ઓ અને યુ આ 5 છે આ વોવેલ કહેવાય, વોવેલ એટલે સ્વર। અને જ્યારે બાકીના 21 છે એ કોન્સોનન્ટ્સ, કોન્સોનન્ટ્સ એને કહેવાય વ્યંજન। તો આમ સ્વર અને વ્યંજન મળીને કુલ 26 अल्फाबेट, 26 अल्फाबेट्स अंग्रेजी में छे। पण आ 26 छे ए दरेकनु उच्चारण एमां वैविध्य केटलू बधुं छे। तो आपणे आ दरेकना उच्चारणनु विगते अभ्यास करवानो छे, ए दरेकनु वैविध्य आपणे अहींया तपासवानुं छे। तो चालो शरू करीए उच्चारण। सौथी पहेला अल्फाबेट छे ए। हवे अल्फाबेट ए एना उच्चारण जोईए तो एनो एक उच्चार अ एवो थाई छे। उदाहरण तरीके जोईए तो अमाउंट, तो अहींया अल्फाबेट ए लख्यो छे पण एनुं उच्चारण शुं करवानुं छे? अमाउंट। अमाउंट एटले रकम। पछी अल्फाबेट ए एनो उच्चार आ एवो पण थई शके। दाखला तरीके अहींया लख्यू छे आर्टिस्ट। तो जुओ तमे अहींया पण ए छे अने अहींया पण ए छे, જ્યારે અહીંયા એનો ઉચ્ચારણ છે અ થાય છે પણ અહીંયા આર્ટિસ્ટ એનો ઉચ્ચાર આ એવો થયો છે। તો તમે જોઈ શકો છો એકનો એક અક્ષર બે જગ્યાએ એનું ઉચ્ચારણ અલગ અલગ છે। આગળ હજી જોઈએ એનો ઉચ્ચાર એ એવો પણ થાય તો એક્ટિવ। જો તમે શબ્દ જોઈ શકો છો એક્ટિવ, અહીંયા પણ એ જ છે પણ એનો ઉચ્ચાર એક્ટિવ એ એવો ઉચ્ચાર થાય છે। ત્યારબાદ પૂરો એ,
तो तमे जुओ एबल अहींया एक्टिव में अ खोड़ो छे एटले एनु उच्चारण अर्धु थाय छे, ज्यारे अहींया पूरेपूरो उच्चारण एबल, तो एबल एटले सक्षम आवा प्रकारनो एनो मतलब थाय छे। त्यारबाद एनो उच्चार ओ एवो पण थाय, तो ऑल्टर तमे जोई शको छो, ऑल्टर ऑल्टर मतलब बदलवू, तो अहींया एनो उच्चार ओ एवो थाय छे। त्यारबाद बीजो मूळाक्षर जोई, बीजो अल्फाबेट, अल्फाबेट छे बी, बी एनो उच्चार ब, खोड़ो ब, अहींया नीचे आ प्रकारे लीटो होय तो आने खोड़ो एटले अर्ध स्वर छे, अर्ध व्यंजन छे एवं कही शकाय, तो आनो उच्चार अर्धो थाय छे। तो बरियल, तो ब एवो उच्चार थयो। त्यारबाद पूर्ण, आखो ब छे एवो उच्चार थाय, दाखला तरीके बास्केट, तो अहींया ब नो उच्चार पूरेपूरो ब एवो उच्चार थाय छे, बास्केट। त्यारबाद बे एवो पण उच्चार थई शके, दाखला तरीके बेटल, बेटल एटले युद्ध। त्यारबाद ब एनो उच्चार थाय छे बेनिफिट। त्यारબાદ છે બ નો ઉચ્ચાર બોડી। ત્યારબાદ સી, હવે સી ના અલગ અલગ ઉચ્ચારણ જોઈએ। હવે સી છે એનો ઉચ્ચાર ક પ્રમાણે થાય છે, દાખલા તરીકે કેલેમિટી, કેલેમિટી એટલે આપત્તિ અથવા આફત, તો અહીંયા સી નો ઉચ્ચાર ક એવો થયો। ત્યારબાદ સી નો ઉચ્ચાર ક, કટ, અહીંયા કટ છે એ ક નો ટૂંકો ઉચ્ચાર થાય છે, કટ। ત્યારબાદ સી નો ઉચ્ચારણ છે એ સ થી પણ થઈ શકે, દાખલા તરીકે સર્કલ, તો સર્કલમાં અહીંયા પહેલો અક્ષર સી છે પણ એનો ઉચ્ચાર શું થાય છે, તો સ થી ઉચ્ચાર થાય છે, તો સર્કલ એટલે કે વર્તુળ। ત્યારબાદ સ સાયક્લોન, પહેલો અક્ષર છે સી પણ સી નો ઉચ્ચાર સ થી થયો, તો સાયક્લોન એટલે વાવાઝોડું। ત્યારબાદ ડી, ડીના અલગ અલગ ઉચ્ચારણ જોઈએ, તો ડીનો ઉચ્ચાર થાય છે ડ, તો ડસ્ટબિન, ડસ્ટબિન એટલે કચરાપેટી। ત્યારબાદ છે ડ ડાયમંડ, તો અહીંયા પણ ડી છે એનો ઉચ્ચાર ડાયમંડ એવું થયું। ત્યારબાદ ડ નો ઉચ્ચારણ ડોન, તો ડી એ ડબલ્યુ એન, અહીંયા પહેલો અક્ષર ડી છે પણ એનો ઉચ્ચાર ડોન એટલે પરોડ અથવા પરોડિયો આવો ઉચ્ચાર થાય છે। ત્યારબાદ નેક્સ્ટ છે ઈ, આલ્ફાબેટ ઈ છે એનો ઉચ્ચાર ઇફેક્ટ, તો અહીંયા આલ્ફાબેટ ઈ નો ઉચ્ચાર છે ઈ, ઇફેક્ટ એવો થયો, ઇફેક્ટ નો મતલબ થાય છે અસર। ત્યારબાદ આલ્ફાબેટ ઈ છે પણ એનો ઉચ્ચાર અ થી પણ થઈ શકે, દાખલા તરીકે અર્ન, તો તમે અહીંયા જોઈ શકો છો અહીંયા ઈ ઉચ્ચાર થયો, જ્યારે અહીંયા એનો ઉચ્ચાર અ થયો, તો અર્ન એટલે કમાવવું। ત્યારબાદ એનો ઉચ્ચાર એ પણ થઈ શકે, એલ્બો, એલ્બો એટલે કોણી, તો અહીંયા આ ઈ એનો ઉચ્ચાર એ એવો થાય છે, એલ્બો। ત્યારબાદ નેક્સ્ટ એફ, એફ નો ઉચ્ચાર ફ થી થાય, ફ, તો અહીંયા ઉદાહરણ તમે જોઈ શકો છો ફર્ટાઇલ, ફર્ટાઇલ એટલે ફળદ્રુપ। ત્યારબાદ ફ નો ઉચ્ચાર છે ફૂટબોલ, તો ફૂટબોલ, તો ફ થી ઉચ્ચાર અહીંયા જોવા મળે છે। ત્યારબાદનો ઉચ્ચાર છે ફેટલ, ફેટલ એટલે જીવલેણ, તો અહીંયા એફ નો ઉચ્ચાર ફે એવો થયો છે। ત્યારબાદ એફ નો ઉચ્ચાર ફોમ, એફ ઓ એમ, ફોમ એટલે ફીણ, આવો ઉચ્ચાર થયો ફ નો। નેક્સ્ટ આપણે જોઈએ તો જી, હવે જી નો ઉચ્ચાર ગ થી થાય છે, તો તમે જોઈ શકો છો જી અક્ષર આપ્યો છે એનો ઉચ્ચાર થાય છે ગ, ગ મતલબ ગનર, જે ગન ચલાવતો હોય, તોપછી જેને ગુજરાતીમાં કહેવાય, તો ગનર, અહીંયા જીનો ઉચ્ચાર ગ થયો। આ ઉપરાંત ગાર્બેજ, તો જીનો ઉચ્ચાર ગ, ગાર્બેજ, ગાર્બેજ એટલે કચરો। ત્યારબાદ ગેમ્બલ, તો અહીંયા તમે જોઈ શકો છો જીનો ઉચ્ચાર છે ગે એવો થાય છે, ગેમ્બલ, ગેમ્બલ એટલે જુગાર। ત્યાર પછી જીનો ઉચ્ચાર અક્ષર જી જ આપ્યો છે પણ એનો ઉચ્ચાર જ થી થાય છે, તમે જોઈ શકો છો જનરલી, જનરલી એટલે સામાન્યતઃ એટલે કે સામાન્ય રીતે, તો અહીંયા આલ્ફાબેટ જી છે
પણ એનો ઉચ્ચાર જ થી થાય છે. એવી જ રીતે બીજો અક્ષર જોઈએ જેન્ટલ, તો તમે જોઈ શકો છો કે આલ્ફાબેટ અહીંયા અક્ષરની શરૂઆત જી થી થઈ પણ એનું ઉચ્ચારણ તો જ થી થાય છે, તો જેન્ટલ એવું ઉચ્ચાર થયો, જેન્ટલ એટલે સૌમ્ય. ત્યારબાદ એનો ઉચ્ચાર ગ અને જ થી ઉચ્ચાર પણ થઈ શકે, તમે જોઈ શકો છો ગાર્બેજ, પછી ગેરેજ, તો ગેરેજ એમાં અહીંયા પહેલો જી આપ્યો છે એનો ઉચ્ચાર ગ થયો પણ અહીંયા બીજો જી આપ્યો છે એનો ઉચ્ચાર જ એવો થાય છે. તો આમ ગ અને જ આ બંને પ્રકારના ઉચ્ચાર થઈ શકે. ત્યારબાદ નેક્સ્ટ આલ્ફાબેટ જોઈએ એચ. એચ એનું ઉચ્ચારણ હ થી થાય છે, દાખલા તરીકે હંગર, હંગર એટલે ભૂખ, તો અહીંયા એચનો ઉચ્ચાર હ થી થયો. એવી રીતે બીજું ઉદાહરણ જોઈએ હોપ, તો એચનો ઉચ્ચાર થાય છે હ, હોપ એટલે કૂદકો. ત્યારબાદ એચ ઓ પીઈ હોપ એનો ઉચ્ચાર થાય હોપ એટલે આશા. હવે અહીંયા તમે જુઓ અહીંયા એચ છે એનો ઉચ્ચાર ટૂંકો કરવાનો છે હોપ, અને અહીંયા એચ ઓ પીઈ હોપ, તો હોપ આમ ઉચ્ચાર લાંબો ઉચ્ચાર છે, તો હ નો ટૂંકો ઉચ્ચાર હોપ એવો થાય છે, જ્યારે હોપ લાંબો ઉચ્ચાર પણ હમાંથી થઈ શકે. ત્યારબાદ આલ્ફાબેટ એચ છે પણ એનું ઉચ્ચારણ અ થી થાય, તો તમે જોઈ શકો છો અવર, આલ્ફાબેટ તો એચ જ લખાયો પણ એચ છે એનું ઉચ્ચારણ કયું થયું, એચનું ઉચ્ચારણ થયું અવર, અવર એટલે કલાક. ત્યારબાદ આલ્ફાબેટ એચ પણ એનું ઉચ્ચારણ એ થી થાય, તો ઉદાહરણ જોઈએ વધારે ખ્યાલ આવે એર, તો અહીંયા જુઓ એચ છે પણ એનું ઉચ્ચારણ શું થયું એ, એર એટલે વારસદાર. ત્યારબાદ આલ્ફાબેટ એચ લખવામાં આવ્યો હોય પણ એનું ઉચ્ચારણ ઓ એવું થાય છે, દાખલા તરીકે ઓનેસ્ટી, ઓનેસ્ટી એટલે ઈમાનદારી, તો તમે જોઈ શકો છો અહીંયા એચ અક્ષર આલ્ફાબેટ એચ છે પણ એનું ઉચ્ચારણ ઓ એવું થયું છે. ત્યારબાદ નેક્સ્ટ છે આઈ, આઈ એનું ઉચ્ચારણ ઈ આવું આલ્ફાબેટ થઈ શકે, તો ઇન્ફન્ટ્રી, ઇન્ફન્ટ્રી એટલે પાયદળ, જમીન ઉપર જે સેના લડતી હોય એને ઇન્ફન્ટ્રી તરીકે ઓળખવામાં આવે, તો અહીંયા આઈનો ઉચ્ચાર છે ઈ એવો થયો. ત્યારબાદ એનો ટૂંકો ઈ, અહીંયા આ દીર્ઘ ઈ છે ઇન્ફન્ટ્રી, તો દીર્ઘ ઈ વપરાયો, પણ એનો રસ્વ ઈ એટલે કે ટૂંકો ઈ એવો ઉચ્ચાર પણ થઈ શકે, દાખલા તરીકે ઇનફેમસ, ઇનફેમસ એટલે કુખ્યાત, જે ખોટી રીતે પ્રખ્યાત હોય એનું નામ બદનામ હોય એને ઇનફેમસ એટલે કે કુખ્યાત કહેવાય. પછી આઈ છે એનો ઉચ્ચાર આઈ એવો પણ થઈ શકે, જો અહીંયા બંનેમાં ઈ એવો ઉચ્ચાર થતો હતો હવે આઈ એવો ઉચ્ચાર થાય છે, તો દાખલા તરીકે આઈ સી એટલે બરફીલું, તો અહીંયા અક્ષર એક આઈ છે પણ એનો ઉચ્ચાર આખો આઈ એવો થયો. ત્યારબાદ આઈ બીજું ઉદાહરણ જોઈએ આઈડિયલ, આઈડિયલ એટલે આદર્શ, તો અહીંયા આનો ઉચ્ચાર આઈ એવો થાય છે. ત્યારબાદ બીજું ઉદાહરણ જોઈએ આઈડલ, આઈડલ એટલે નિષ્ક્રિય, તો અહીંયા પણ એનો ઉચ્ચાર આઈ એવો થાય છે. ત્યારબાદ નેક્સ્ટ જે, તો જેનો ઉચ્ચાર જ થી થાય જજ, તમે જોઈ શકો છો આલ્ફાબેટ જે એનો ઉચ્ચાર થયો જ, જજ એટલે ન્યાયાધીશ. ત્યારબાદ બીજું ઉદાહરણ જોઈએ જ, જ એટલે જાર, અહીંયા જોઈ શકો છો જે એ આર જાર એટલે બરણી. ત્યારબાદ નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ જેલસ, જેલસ એટલે ઈર્ષાળુ, તો અહીંયા જ નો ઉચ્ચાર જે, જેલસ એવો થયો. ત્યારબાદ જોલી, જોલી એટલે આનંદી. ત્યારબાદ નેક્સ્ટ આલ્ફાબેટ છે કે, કેનો ઉચ્ચાર ક થી થાય છે, કરચીફ, કરચીફ એટલે હાથ રૂમાલ, તો ક એવું ઉચ્ચારણ થયું અહીંયા. ત્યારબાદ કાઇન્ડ, તો ક થી ઉચ્ચારણ થયું કેનું, કાઇન્ડ એટલે માયાળું. ત્યારબાદ નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ કેરોસીન, તો ક નું ઉચ્ચારણ ક થી થયું કેરોસીન, કેરોસીન એટલે ઘાસલેટ. ત્યારબાદ નેક્સ્ટ છે એલ, એલ એનું ઉચ્ચારણ થાય છે લ, લશ એલ યુ એસ એચ, લશ એટલે લીલુંછમ. નેક્સ્ટ
બીજું ઉદાહરણ જોઈએ લ લાયર લાયર એટલે જુઠ્ઠા બોલો તો અહીંયા એલ નો ઉચ્ચાર લ એવો થાય છે ત્યારબાદ લેડર લેડર એટલે નિસરણી સીડી અથવા નિસરણી તો અહીંયા એલ નો ઉચ્ચાર લ થી થાય છે તો આમ અલગ અલગ પ્રકારના ઉચ્ચારણો આપણે જોયા હજી બાકીના ઉચ્ચારણો નેક્સ્ટ પાર્ટમાં આપણે જોઈશું ધ્યાનથી દરેક સ્લાઇડને તમારે ધ્યાનથી સાંભળવાની છે જેથી કરીને તમને દરેક ઉચ્ચારણો સરળતાથી ખ્યાલ આવી શકે થેન્ક યુ